બાકીના વ્યવહારો ભર્યા બાદ હવે આપણે દાખલા વિશે સમજીશું. આ પોર્ટલના ઉપયોગથી તમે રહેઠાણનો દાખલો, આવકનો દાખલો અને અન્ય દાખલાની પ્રિન્ટ કરી શકો છો. સૌથી પહેલાં આપણે વ્યવહારમાં આવેલા આવકના દાખલા વિશે સમજીશું, જેમાં આપેલી વિગતો જરૂરિયાત મુજબ ભરી અને સંગ્રહ કરવાથી આવકના દાખલાની પ્રિન્ટ કરી શકશો. બધી વિગતો સંગ્રહ કર્યા બાદ પ્રિન્ટ કરવા માટે સંગ્રહ પર ક્લિક કરો, જે A4 સાઇઝના પેપરમાં નીકળશે. તેવી જ રીતે રહેઠાણનો દાખલો અને અન્ય દાખલો છે, જેની જરૂરિયાત મુજબની વિગતો ભરી તમે પ્રિન્ટ કરી શકશો. ત્યારબાદ વ્યવહારમાં આવેલ પરિવારની માહિતી વિશે સમજીશું. આ વ્યવહારમાં ગામમાં રહેતા દરેક પરિવારની માહિતી ભરવાની રહેશે, જેમાં ઘરના વડાનું નામ, પિતાનું નામ, માતાનું નામ વગેરે વિગત ભરવાની રહેશે. ત્યારબાદ નામમાં સભ્યના નામની વિગતો ભરવાની રહેશે. એમાં તેની શૈક્ષણિક લાયકાત, તેની ઉંમર, જન્મની તારીખ, તેનો મોબાઈલ નંબર વગેરે વિગતો ભરવાની રહેશે. સભ્યની વિગતો ભર્યા બાદ તેનો સંગ્રહ કરવા માટે પ્લસ બટન પર ક્લિક કરો. તેનો સંગ્રહ ન કરવો હોય તો અહીંયા ક્લિક કરો. એડ કરેલ સભ્યોની વિગતો તમને નીચે જોવા મળશે. જો તેમાં કોઈપણ પ્રકારનો સુધારો કરવો હોય તો આપેલા એડિટ બટન પર ક્લિક કરવાથી તેની વિગતો પાછી ઉપર ભરાવી જશે, જેમાંથી તમારા મુજબ જે કાંઈ ફેરફાર કરવાનો હોય તે કરીને ફરીથી પ્લસ બટન પર એડ કરવાથી તે વિગતો સુધરી જશે. બાકીની બધી માહિતી ભર્યા બાદ ઉપરની માહિતીને સંગ્રહ કરવા માટે સંગ્રહ પર ક્લિક કરો. જો આ બધી માહિતીનો સંગ્રહ ન કરવો હોય તો રદ કરવું પર ક્લિક કરો. સંગ્રહ પર ક્લિક કર્યા બાદ સફળતાપૂર્વક ઉમેરાઈ ગયાનો મેસેજ આવશે, જેને ઓકે કરી દેવાનો રહેશે. આ પહેલાં ભરેલ પરિવારની માહિતી જોવા માટે યાદી પર ક્લિક કરો. યાદીમાં આપેલ એડિટ અને ડિલીટ બટન પર ક્લિક કરવાથી જે તે પરિવારની માહિતી સુધારી અથવા તો ડિલીટ કરી શકાશે, જે માત્ર તલાટીશ્રીના લોગિનથી જ થશે. હવે આપણે પંચાયતમાં રહેલ સામાનની વિગતો ભરીશું. તેની માટે વ્યવહારમાં સરસામાન પર ક્લિક કરો. સૌપ્રથમ વસ્તુનું નેમ પસંદ કરો. ત્યારબાદ તેની ક્વોન્ટિટી તેમજ તેની વિગત લખી સંગ્રહ કરવા પ્લસ બટન પર ક્લિક કરો. અને જો સંગ્રહ ન કરવો હોય તો કેન્સલ કરો. જો કોઈ વિગતને સુધારવી હોય તો તેની સામે રહેલા એડિટ બટન પર ક્લિક કરવાથી સુધારી શકાશે. ત્યારબાદ પંચાયતની મિલકત વિશે સમજીશું. આ વ્યવહારમાં પંચાયતની માલિકીની જેટલી મિલકત છે તે ભરવાની રહેશે, જેમ કે પંચાયતની માલિકી હેઠળ આવતી પાણીની ટાંકી, બાગ બગીચા, મંદિર, તળાવ વગેરે. તેમાં મિલકતનું નામ અને મિલકતનું વર્ણન લખી સંગ્રહ કરવા માટે પ્લસ બટન પર ક્લિક કરો અને જો સંગ્રહ ન કરવો હોય તો કેન્સલ કરો. સંગ્રહ કરેલી માહિતીમાં સુધારો કરવો હોય તો માહિતીની સામે આપેલા એડિટ બટન પર ક્લિક કરવાથી થશે. માહિતીની સામે આપેલા ડિલીટ બટનથી જે તે રેકોર્ડને ડિલીટ કરી શકાશે. હવે આપણે પંચાયત દ્વારા કરેલી ગ્રાન્ટ માટેની અરજીની વિગત જોઈશું. સૌપ્રથમ અરજી આપ્યાની વિગતમાં અરજી આપ્યાની તારીખ પસંદ કરો. ત્યારબાદ અંદાજિત ખર્ચ લખો. હવે ગ્રાન્ટ પસંદ કરી તેનો પાર્ટ નંબર લખો. જિલ્લા પંચાયત દ્વારા મંજૂર થશે કે તાલુકા પંચાયત દ્વારા તે પસંદ કરો. સામે આપેલી વિગતમાં ગ્રાન્ટની માહિતી ભરો. આવી જ રીતે ગ્રાન્ટ માટેની અરજીથી ગ્રાન્ટ મળ્યા સુધીની વિગતોમાં માગ્યા મુજબ વિગતો ભરી દેવી, જેમાં ગ્રાન્ટ મંજૂર થયાની રકમ, ગ્રાન્ટના રૂપિયા આવ્યાની વિગત, કામ આપ્યાની વિગત, કામ કરનારનું નામ તેમજ તેને ચૂકવેલ રકમ જેવી વિગતો ભરવાની રહેશે. બધી વિગતો ભર્યા બાદ સંગ્રહ કરવા માટે સંગ્રહ પર ક્લિક કરો અને જો સંગ્રહ ન કરવો હોય તો રદ કરવા પર ક્લિક કરો. સંગ્રહ પર ક્લિક કરવાથી સફળતાપૂર્વકનો મેસેજ આવશે, જેને ઓકે કરી દેવાનો રહેશે. આ પહેલાં આપેલ અરજીની વિગત જોવા માટે અથવા તો કોઈ સુધારો કરવા માટે યાદી પર ક્લિક કરો. ત્યાં આપેલા સર્ચમાંથી આપ કોઈ પણ વિગત શોધી શકો છો. યાદીમાં આપેલ એડિટ અને ડિલીટ બટનથી જે તે રેકોર્ડને સુધારી અથવા તો ડિલીટ કરી શકાશે, જે માત્ર તલાટીશ્રીના લોગિનથી જ થશે.